નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છે તે ધંધાકીય પર્યાવરણ પાઠ 12 ના આપણે 7મા લેક્ચરમાં છે તે મળ્યા છીએ। આપણે અગાઉ જોયું હતું ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ। એમાંનો આજે આપણે પોઈન્ટ છે ઉદારીકરણ વિશે વાત કરશું અને ઉદારીકરણની અસરો। ઉદારીકરણનો અર્થ અને ઉદારીકરણની અસર, આ બે પોઈન્ટ વિશે આપણે ચર્ચા કરવાની છે। ઉદારીકરણનો અર્થ એટલે શું? તો કે ઈસવીસન 1947 થી 1991 સુધીના સમયગાળામાં ભારતમાં વેપાર ઉદ્યોગ માટે અંકુશિત વાતાવરણ છે એ રહ્યું છે। ઉદારીકરણને સરળ શબ્દમાં સમજવું હોય તો આપણે એમ કહી શકાય કે વ્યાપાર ધંધા માટે અંકુશિત અર્થકરણનો માર્ગ છોડી તેને મુક્તિનો માર્ગ ઉપર પ્રગતિ કરવાનો પ્રયત્ન કર્યો। 1991ના જુલાઈ માસ સુધી જે ધંધાકીય અર્થવ્યવસ્થા અને વિવિધ પ્રકારના બંધનો અથવા પ્રતિબંધો જે મૂકવામાં આવ્યા હતા, ઉદારીકરણની નવી વ્યવસ્થાના ભાગરૂપે ભારત સરકારે આ અંકુશને ક્રમશઃ કેવા કરી નાખ્યા? હળવા કરી નાખ્યા। એની ઉપર કરવેરા હોય, ટેક્સ હોય, આ બધું હોય તો એને જે હળવું કર્યું અને કેટલાક ક્ષેત્રોની અંદર અંકુશને સંપૂર્ણપણે અથવા મહદઅંશે નાબૂદ કરી દીધા કે ભાઈ એને ટેક્સ મુક્ત કરી દીધા અથવા એના કરવેરા હળવા કર્યા અથવા એને કોઈ પણ ટેક્સ ભરવાના નહીં। જે આ નીતિ અપનાવી તેને ઉદારીકરણ નીતિ તરીકે ઓળખવામાં આવે છે। આપણો દેશ આઝાદ થયો 1947 પછીની વાત કરી અને 1991 સુધીમાં જે બધી વ્યવસ્થા હતી એની ઉપર હળવા પ્રતિબંધો કર્યા તેને ઉદારીકરણ તરીકે ઓળખવામાં આવે છે। વિદ્યાર્થી મિત્રો, હવે ઉદારીકરણની અસર શું થઈ? આપણે શું ફાયદા થયા ઉદારીકરણથી? આપણે કઈ લાભ થયો? તો કે હા। તો પહેલો લાભ એને શું કીધું કે ભારતીય ઉદ્યોગમાં જે પરદેશમાં મૂડીરોકાણ જે હુંડિયામણ હતું તેની ઉપરથી જે પ્રતિબંધ છે એ હટાવી દેવામાં આવ્યો અને પરદેશના ધંધાર્થીને રોકાણકારોને ભારતમાં ઉદ્યોગમાં જોડાવા માટેનું છે એ વ્યવસ્થા છે એ કરવામાં આવી। આ મર્યાદાને મહત્તમ વધારી દેવામાં આવી। પરદેશી ધંધાર્થીઓ અને રોકાણકારોને આકર્ષવા માટે તેમને વિવિધ પ્રકારના આર્થિક અને બિન આર્થિક પ્રોત્સાહન આપ્યા, વિવિધ પ્રકારની આર્થિક છૂટછાટ આપવામાં આવી। આ બધું છે ઉદારીકરણની અસર છે, એને કારણે એનો લાભ થયો। ભારતમાં વધુ વિદેશી રોકાણો શેર બજાર ક્ષેત્રમાં આવી શકે તે માટે શેર બજારની શેર ખરીદીની લે વેચની પ્રક્રિયા ચાલુ થઈ। ડીમેટ, આપણે ડીમટીરિયલાઇઝેશન, ઇલેક્ટ્રિક સ્વરૂપના જે શેર જેને ડીમેટ તરીકે શેરની ભૌતિક સ્વરૂપને બદલે એનું ઇલેક્ટ્રોનિક સ્વરૂપની અંદર રૂપાંતર થયું। શેર બજારોમાં શેરની લે વેચ, તેની ડિલિવરી તથા શેરની ખરીદી સમયની રકમની ચૂકવણી કે વેચાણ સમયે વેચાણની રકમ મેળવવાની વિધિ વધુ પારદર્શક અને આંતરરાષ્ટ્રીય માપદંડો અનુસરવાની બનાવવામાં આવી। સરકારે કર માળખાને વધુ સરળ તથા પારદર્શી બનાવવા માટે પગલાં લેવાના શરૂ કર્યા। વેચાણ વેરો, આબકારી જકાત એટલે જે દરિયાઈ કિનારા ઉપર જે જકાતની થયું હોય તેની વાત કરી વગેરેને સરળીકરણની પ્રક્રિયા શરૂ થઈ। કર માળખામાં પણ નિયંત્રણો હળવા કરવામાં આવ્યા। તાજેતરમાં ભારત સરકારે માલ સેવા વેરો, ગુડ્સ એન્ડ સર્વિસ એક્ટ જીએસટી કરવાની પ્રક્રિયા કરી, જે કર માળખાના પારદર્શક બનાવવાની દિશામાં એક સરસ મજાનું પગલું ભર્યું। ભારતનું જે ચલણ છે રૂપિયો, એને નવી સંજ્ઞા આપવામાં આવી। આપણે ખ્યાલ જ છે કે જે સંજ્ઞા હતી રૂની જગ્યાએ એને છે નવી સંજ્ઞા છે ઉદારીકરણને કારણે છે આપવામાં આવી છે। આ બધી અસરો છે એ ફાયદાકારક રહી। ભારતીય રૂપિયાને કેટલીક શરતોને આધીન મુક્ત કરવામાં આવ્યું। ભારતમાંથી પરવાના રાજની લગભગ નાબૂદી કરવામાં આવી। ઉદારીકરણ પહેલા લગભગ મોટા ભાગના ઉદ્યોગોનો પરવાના એટલે મંજૂરી આપવી, પરવાનાના ભાગરૂપે આધારિત હતા અને હવે ઉદારીકરણના ભાગરૂપે વર્તમાનમાં આ પ્રમાણે છે ઓછું કરવામાં આવ્યું, નહિવત એટલે ઓછું કરવામાં આવ્યું। ભારતમાંથી નિકાસો જેમ બને એમ વધે એવા સંકલિત પ્રયાસો કરવામાં આવી રહ્યા હતા। ભારતીય ઉદ્યોગને નિકાસ માટે હાલમાં
વિવિધ પ્રોત્સાહનો પૂરા પાડવામાં આવ્યા છે. આયાત જકાતનો દર પણ છે એ ઘટાડો થયો છે. વિદેશી હુંડિયામણની પરિસ્થિતિ માટે ભારત માટે સુધારતા હાલ વિદેશી વિનિમય સંચાલન ધારો ફેમા અને ફેરા આવો શબ્દ છે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ અસ્તિત્વમાં આવ્યો અને જૂનો કાયદો વિદેશી વિનિમય નિયંત્રણ ધારો ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ. ફેરા અને ફેમા શબ્દ યાદ રાખવાનો તમારે, પરીક્ષાની અંદર એની સંજ્ઞા છે પૂછાય તો પણ તમારે છે એ લખી શકો છો. ફેરા અને ફેમાને સંજ્ઞા સ્વરૂપે. કાયદાના નામથી જ એવું સમજાય છે કે હવે વિદેશી હુંડિયામણનો જે પ્રવાહ આપણા દેશના વેપાર ધંધાના વિકાસ માટે મળે તે રીતે સંચાલન કરવું બને છે. વિદેશી હુંડિયામણ પર પ્રતિબંધો પણ છે કેવા થયા છે, હવે હળવા થયા છે. ઇજારાશાહી ઉપર પ્રતિબંધ, વ્યાપાર ધારાની ઘણી બધી કલમોમાં ફેરફાર કરી શકે એવો પ્રતિબંધ હળવો કરાયો છે અથવા એને નાબૂદ કરાયો. હજુ પણ અનિચ્છનીય વેપાર પ્રવૃત્તિના નિયંત્રણોને વિધાયક સ્વરૂપે ચાલુ રાખવામાં આવ્યું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને ભારતમાં બેંકની થાપણો પર અને ધિરાણો પર વ્યાજનો દર છે એ નક્કી કરવા માટે કેટલાક શરતોને આધીન હાલમાં છે એ ભારતમાં ઉદારીકરણને કારણે એને સ્વતંત્રતા આપવામાં આવી છે અને અગાઉ જે મળતો વ્યાજનો દર છે એના કરતાં એને મુક્તિ આપવામાં આવી છે. વસ્તુઓ અને સેવાઓની આયાત હવે વધુ સરળ બની છે. ત્યાર પછી તેની ચૂકવણી વિદેશી હુંડિયામણ કરવી પણ સરળ બની છે. ભારતીય નાગરિકોને વિદેશોમાં હરવા ફરવા માટે, પોતાના બાળકોને વિદેશમાં ભણાવવા માટે કે વિદેશમાં મિલકતોની ખરીદી કે રોકાણ માટે વિદેશી હુંડિયામણની પ્રાપ્યતા કેટલીક શરતોને આપીને સરળ બનાવાય છે. દાખલા તરીકે આપણે કોઈને છે વિદેશમાં ભણવા જવું છે, વિદેશની પ્રોપર્ટી ખરીદવી છે, વિદેશમાં કાંઈ પણ રોકાણ કરવું છે તો પહેલાં જેટલો એની પર જે ઇજારો હતો તે અત્યારે હળવો કરવામાં આવ્યો છે. ઉપરયુક્ત બાબતો ઉપરથી એવું સાબિત થાય છે કે ભારતીય અર્થતંત્રમાં અંકુશની હારમાળામાં ઉદારીકરણનું સોપાન છે એ ખૂબ જ ઝડપથી અને આગળ વધી રહેલું જોવા મળે છે. આવી ઉદારીકરણની છે એ અસરો જોવા મળતી હતી, ઉદારીકરણની અસરો. ત્યાર પછી જે આપણે ખાનગીકરણ છે એ નેક્સ્ટ લેક્ચરમાં જોશું. ફરીથી આપણે ઉદારીકરણનો અર્થ સમજી લઈએ કે 1947 થી 1991 સુધીનો સમયગાળો ભારતમાં વેપાર માટેનો હતો. એમાં અંકુશો હળવા કરવામાં આવ્યા, એના માટેની જે પ્રગતિ થઈ, જે ધારો અપનાવવામાં આવ્યો એ ધારા ઉપર જે સંપૂર્ણ નાબૂદી થઈ તેના માટે છે તે ઉદારીકરણનો અર્થ છે એ જોવા મળે છે. ઉદારીકરણની અસરો વારાફરતી આપણે જોઈ. હુંડિયામણને લગતી અસર, ડિમેટેરિયલાઇઝેશન, શેર બજારની વાત કરી, ફેરા ફેમાની વાત કરી છે, ત્યાર પછી ઇજારાશાહીની વાત કરી છે, વસ્તુઓને વધુ સરળ બનાવી આપણે વધુ રોકાણ કરી શકીએ એની વાત કરી છે. આ બધી અસરો વિશે ભણ્યા, પરીક્ષાની અંદર પૂછાય તો તમે લખી શકો છો ઉદારીકરણની અસર. હવે એવી જ રીતના ખાનગીકરણની હકારાત્મક અસરો, ખાનગીકરણનો અર્થ અને ખાનગીકરણ શું છે એની નેક્સ્ટ લેક્ચરમાં વાત કરશું.